દ્વારકાથી પછી અમે નક્કી કર્યું કે આપણે હવે શિવરાજપુર જવાનું છે. દ્વારકાથી માત્ર 12 થી 15 કિલોમીટરના દૂર આવતા જ તેમને એવું લાગશે કે જાણે તમે ગુજરાતની પણ કોઈ વિદેશમાં આવી ગયા છો. આ છે ભારતનો ગર્વ શિવરાજપુર બીચ, જેને પ્રતિષ્ઠિત બ્લુ ફ્લેગનો દરજ્જો મળેલો છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા શિવરાજપુર બીચ. શિવરાજપુર બીચ જવા માટે 2 રસ્તાઓ છે. એક અહીંયાથી થોડીક નાનકડી ટિકિટ લઈને જવાનું છે અને ઓલી બાજુ જે ગેટ છે ત્યાં તમે ફ્રીમાં જઈ શકો છો. તો આપણે થોડી ગમતી ટિકિટ લઈને આવ્યા પહોંચી ગયા શિવરાજપુર બીચ. જુઓ આ પાણી એકદમ ક્રિસ્ટલ ક્લિયર અને નીલા રંગનું. અહીં સફેદ રેતી અને શાંત વાતાવરણ તમને અલગ જ સુકૂન આપે છે. તો તમે પણ ફોટોગ્રાફીના શોખીન હોય તો આ જગ્યાએ તમારા માટે એક જન્નત છે. અહીં સનસેટના નજારા તો એકદમ અદ્ભુત હોય છે. અને એક્ટિવિટીની મિત્રો વાત કરીએ તો શિવરાજપુર ઘણી બધી દરિયા એક્ટિવિટી થાય છે, જેના પ્રાઇસ બધાના અલગ અલગ હોય છે. જેમ કે સ્કૂબા ડાઇવિંગ છે, પેરાગ્લાઇડિંગ છે, બોટિંગ છે, એવું તમને અહીંયા કરાવવામાં આવે છે. તેની તમે મિત્રો મજા માણી શકો છો અહીંયા બાજુ આવતા હોય તો. દ્વારકા તમે આવતા હોય અથવા બેટ દ્વારકા આવતા હોય તો શિવરાજપુર બીચની અવશ્ય મુલાકાત લેજો. શિવરાજપુરથી પછી મિત્રો અમે બેટ દ્વારકા જવાનું નક્કી કર્યું. દ્વારકાથી 30 કિમી દૂર બેટ દ્વારકા આવેલું છે, જે વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ મહત્વ ધરાવે છે. દ્વારકાથી ઓખા સુધી જમીન માર્ગ દ્વારા બસ, કાર કે અન્ય વાહનો દ્વારા પહોંચીને ઓખાથી જળ માર્ગે બેટ દ્વારકા જોવાય છે. અહીંયા મહાપ્રભુજીની બેઠક તથા શ્રી કૃષ્ણ ભગવાનની પટાણીઓ મંદિર અને શંખ તળાવ આવેલા છે. સુદર્શન સેતુની વાત કરીએ તો ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટે બ્રિજ જો હોય તો એ સુદર્શન સેતુ છે, જે બેટ દ્વારકામાં આવેલો છે. બેટ દ્વારકાની મિત્ર વાત કરીએ તો બેટ દ્વારકાને શંખોત્વર તરીકે પણ ઓળખવામાં આવે છે. ફરતા ફરતા આપણે પહોંચી ગયા મિત્રો નાગેશ્વર. ગુજરાતમાં 2 જ્યોતિર્લિંગ આવેલા છે, એક સોમનાથ અને બીજું નાગેશ્વર. અને નાગેશ્વર જ્યોતિર્લિંગ મિત્રો તમે શનિ રવિમાં અથવા સોમવારે આવો તો તમને અહીંયા બહુ જ ટ્રાફિક જોવા મળે છે. અમે આવ્યા તેથી સોમવારે તો તમે જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. નાગેશ્વર અમે મહાદેવના દર્શન કરીને અહીંથી અમારે પછી જવાનો પ્લાન હતો હરસિદ્ધિ, એટલે અમે મહાદેવના દર્શન કરીને હરસિદ્ધિ બાજુ નીકળી ગયા. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they